हेलो एवरीवन, वेलकम टू यूट्यूब चैनल एमबी लर्निंग पॉइंट। मित्रों, आजना वीडियो में आपणे જોવાના છીએ 21 જાન્યુઆરી રિલેટેડ ખૂબ જ મહત્વના અને ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સના ક્વેશ્ચન। તો સૌથી પહેલા જે મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને આ રીતે સબસ્ક્રાઇબ કરી બાજુમાં આ રીતે બેલ આઇકન પ્રેસ કરવું, જેથી કરીને તમને આવનાર દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી સૌથી પહેલા મળી રહેશે। ઓકે, तो मित्रों थोड़ा काम ना लीधे जे भाग थ्री हतो, बराबर, आपड़ा जे जुलाई थी डिसेम्बर नो पार्ट भाग वन अने टू ऑलरेडी अपलोड थई गयो छे, तो एनो जे बाकी रहेलो भाग थ्री छे एनो पण टूंक समयनी अंदर थोड़ाक ज दिवस में अपलोड थई जशे। आ पण वीडियो टॉप 100 जेटला बराबर क्वेश्चन आनी अंदर आवशे, तो आटलू तमारे अहींयाथी क्लियर करवानुं छे। मित्रों, तो चेनल ने सब्सक्राइब करी तमे मने सपोर्ट करी सको छो, राइट। हवे पछी तमने आवनारा दरेक खूब ज महत्वना अने इम्पोर्टंट करंट रिलेटेड ज वीडियो दररोजना मळता रहेशे, बराबर। इम्पोर्टंट विडियोज बब्बे दिवसनी अंदर मळी रहेशे एवी हूँ ट्राई करीश, राइट। तो हवे आपणे स्टार्ट करीशुं मित्रों आजना रिलेटेड इम्पोर्टंट क्वेश्चन। तो आजे तारीख छे 21 जान्युआरी 2021, तो एना रिलेटेड जे कोई पण इम्पोर्टंट क्वेश्चन बनशे करंटना, तो एना विषे बधी डिस्कशन करीशुं, राइट। मित्रों, हूँ तमने अलगथी ज अपॉइंटवाळो एवोर्डवाळो एवी रीते अलग अलग कैटेगरी वाइज पण हवे पछी विडियो अपलोड करवानी ट्राई करीश, जेथी करीने तमने बधे ख्याल आवी जाए। ओके, तो सौथी पहेलो क्वेश्चन छे मित्रों, ताजेतरमां युगांडाना राष्ट्रपतिना रूपमां छठ्ठो कार्यकाळ कोणे जीत्यो छे? तो मित्रों, ये ताजेतरमां ज बनी गया छे युवेरी मेसेवेनी। अहींया तमे जोई शको छो मित्रों, आ छे योवेरी मेसेवेनी, जे ताजेतरमां ज युगांडा देशना केटलामां क्रमना छठ्ठा क्रमना राष्ट्रपति बनी गया छे, राइट। तो आ तमारे याद राखवानुं छे। हवे आपणे जाणीशुं मित्रों युगांडा विशे, तो जे युगांडा देश छे बराबर, तो ते पूर्व आफ्रिका स्थित एक लैंडलॉक देश छे अने आ देशनी लगभग एक तृतीयांश एटले कि केटला त्रीजा भागनी जेटली जे वस्ती छे ए आंतरराष्ट्रीय गरीबी रेखाथी नीचे जीवन जीवे छे, बराबर। तो आ तमारे याद राखवानुं छे। हवे आ जे युवेरी मेसेवेनी युगांडाना राष्ट्रपति बन्या छे, तो आपणे युगांडा विशे डिस्कशन करीए मित्रों। तो जे युगांडा देश छे ए आफ्रिकामां आवेलो छे, के कया खंडमां स्थित छे? तो आफ्रिका खंडमां। ओके, तो मित्रों आफ्रिका खंडनी वात करीए, तो जे आफ्रिका खंड छे ई जोवा जईए तो जनसंख्या, याद रखजो मित्रों जनसंख्या अने क्षेत्रफळ बराबर, तो आ बन्नेनी दृष्टिए दुनियानो सौथी मोटो बीजा नंबरनो खंड छे। तो मित्रों बीजा नंबरनो छे जनसंख्या अने क्षेत्रफळनी दृष्टिए दुनियानो सौथी मोटो खंड। तो पहला नंबर उपर कयो खंड छे जे जनसंख्या अने क्षेत्रफळनी दृष्टिए प्रथम नंबर उपर आवे छे? तो ए छे मित्रों आपणो एशिया खंड। तो आ तमारे याद राखवानुं छे। હવે આમાંથી એશિયામાં પણ જનસંખ્યાની દ્રષ્ટિએ સૌથી મોટો દેશ છે મિત્રો ચીન, તો આ પણ તમે અહીંયાથી યાદ રાખી શકો છો। હવે આપણે બીજે ડિસ્કશન કરીએ, તો મિત્રો જે તમને ખ્યાલ હશે કર્ક રેખા, મકર રેખા અને વિષુવવૃત્ત રેખા, આ ત્રણ રેખાઓ આવે છે બરાબર। તો આ કર્ક, મકર અને વિષુવવૃત્ત આ ત્રણેય રેખાઓ, આ એક જ એવો ખંડ છે આફ્રિકા ખંડ કે જ્યાંથી આ ત્રણેય રેખાઓ પસાર થાય છે, તો આ પણ તમારે યાદ રાખવાનું છે મિત્રો। આફ્રિકામાં જ આવેલ છે, હોર્ન ઓફ આફ્રિકા અંતર્ગત ચાર દેશો આવે છે બરાબર, સેની અંદર? તો જે હોર્ન ઓફ આફ્રિકા છે એની અંદર ટોટલ ચાર દેશો આવે છે, કયા કયા ચાર? એક તો છે સોમાલિયા, ઇથોપિયા, ઇરિટ્રિયા અને ચોથું છે જીબુતી। તો આ ચાર દેશ જે છે એ હોર્ન ઓફ આફ્રિકા અંતર્ગત આવે છે। જેવી રીતે મેં તમને કીધું હતું મિત્રો યુનાઇટેડ કિંગડમ છે, તો એના ટોટલ ચાર કિંગડમ છે, એવી રીતે મેં તમને અહીંયા કીધું છે કે હોર્ન ઓફ આફ્રિકાની અંદર પણ ચાર દેશો આવે છે, કયા કયા મેં તમને કીધા છે તમે નોટ્સ કરી શકો છો। ઓકે, હવે આપણે જોઈએ અધર ઓપ્શન વિશે ડિસ્કશન કરીએ જે ક્યાંક ને ક્યાંક તાજેતરમાં જ પ્રેસિડેન્ટ બન્યા છે। તો મિત્રો ચંદ્રિકા પ્રસાદ સંતોખીની વાત કરું, તો જે સુરીનામ દેશ છે બરાબર, તો ત્યાંના રાષ્ટ્રપતિ બન્યા છે ચંદ્રિકા પ્રસાદ સંતોખી, જે પોતે ભારતીય મૂળના છે। અને આના રિલેટેડ મિત્રો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને મહત્ત્વનો એક ક્વેશ્ચન યાદ રાખવાનો છે કે આ વર્ષનો જે હમણાં આવતી 26 જાન્યુઆરીનો જે ભારતનો ગણતંત્ર દિવસ છે, 26 જાન્યુઆરી 2021નો જે ભારતનો ગણતંત્ર દિવસ છે બરાબર, તો એ દિવસ નિમિત્તે મુખ્ય અતિથિના રૂપમાં જે સુરીનામ દેશના રાષ્ટ્રપતિ છે જે પોતે ભારતીય મૂળના છે ચંદ્રિકા પ્રસાદ સંતોખી, તો એમને આમંત્રિત કરવામાં આવ્યા છે। તો મિત્રો આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને ખૂબ જ મહત્ત્વનો ક્વેશ્ચન છે કે 2021ના ગણતંત્ર દિવસ નિમિત્તે ભારતના મુખ્ય અતિથિ એટલે કે ચીફ ગેસ્ટના રૂપમાં કોણ પ્રેઝન્ટ રહ્યા છે? તો એ રહેશે મિત્રો ચંદ્રિકા પ્રસાદ સંતોખી, જે કયા દેશના રાષ્ટ્રપતિ છે? તો સુરીનામ દેશના રાષ્ટ્રપતિ છે। તો આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે એટલા માટે વારે વારે કહું છું મિત્રો। ઓકે, જોકો વિડોડોની વાત કરું,
तो जे इंडोनेशिया छे, बराबर, तो इंडोनेशियाना बीजी वखत राष्ट्रपति बनी गया छे जोको विडोडो, जयरे सदर जापारोव जे छे ई તાજેતરમાં જ જે કિર્ગિસ્તાન દેશ છે એના નવા રાષ્ટ્રપતિ બની ગયા છે. અને યુગાન્ડાના રાષ્ટ્રપતિ કોણ બન્યું છે? યુવેરી મેસેવેની. તો ઇમ્પોર્ટન્ટ અપોઇન્ટમેન્ટ રિલેટેડ આટલી વસ્તુ તમે યાદ રાખી શકો છો મિત્રો. ઓકે, હવે આપણે આગળ જોઈશું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં WHOના કાર્યકારી બોર્ડના 148મા સત્રના અધ્યક્ષ કોણ બન્યું છે? તો એ બન્યા છે મિત્રો આપણા કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી ડૉક્ટર હર્ષવર્ધન. ઓકે, તો જે 148મું સત્ર છે એ આવનારી એટલે કે હમણાં 18 જાન્યુઆરીથી સ્ટાર્ટ થઈ ગયું છે. તો 18 થી 26 જાન્યુઆરી દરમિયાન આયોજિત કરવામાં આવશે 148મું સત્ર. કોનું? તો કે WHOના કાર્યકારી બોર્ડનું 148મું સત્ર 18 થી 26 જાન્યુઆરી દરમિયાન આયોજિત થશે. હવે આપણે વાત કરીએ તો મિત્રો WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, ગુજરાતીમાં કહીએ તો શું થાય? તો કે વિશ્વ આરોગ્ય સંગઠન, બરાબર. તો આ WHO દ્વારા જે 2021નું એટલે કે આ જે ચાલી રહેલ વર્ષ છે 2021નું એને ગ્લોબલ સોલિડેરિટી એન્ડ સર્વાઇવલ યર તરીકે ઉજવવાની પસંદગી કરવામાં આવી છે. જ્યારે WHO દ્વારા જે 2020નું વર્ષ હતું એટલે કે ગયા વર્ષને યર ઓફ ધી નર્સ એન્ડ મિડવાઇફના રૂપમાં ઉજવવાની ઘોષણા પણ કરી હતી. તો આટલું તમારે યાદ રાખવાનું છે WHO વિશે. WHO વિશે વાત કરીએ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની, તો એની સ્થાપના થઈ હતી 1948ની અંદર, એટલે કે 1948માં. હેડક્વાર્ટર આવેલું છે જીનીવા સ્વિટ્ઝર્લેન્ડમાં. અધ્યક્ષ કોણ છે? તો એન્ટોનિયો ગુટેરસ. તો આપણ સોરી એના અધ્યક્ષ છે ટેડ્રોસ અદાનો. તો આપણ તમે અહીંયાથી યાદ રાખી શકો છો. ઓકે, હવે આપણે આગળ જોઈશું મિત્રો. આ છે આપણા કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી ડૉક્ટર હર્ષવર્ધન, અને તાજેતરમાં જ એમને જ 148મા સત્રના WHOના કાર્યકારી બોર્ડના 148મા સત્રના અધ્યક્ષ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ, તાજેતરમાં પ્રધાનમંત્રી મોદીજીએ કયા રાજ્યમાં સ્વદેશી જમીન વગરના લોકોને પ્રથમ જમીનનો ભાગ આપવામાં આવશે? એટલે શું? તો કે જે લોકો જમીન વગરના છે કે જેની પાસે જમીન નથી, તો એવા લોકોને જમીનનો એક પટ્ટો એટલે કે એક ભાગ આપવામાં આવશે. તો આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ એવી વ્યવસ્થા કયા રાજ્યમાં કરી છે? તો એ કરી છે મિત્રો આસામ રાજ્યની અંદર. તો આસામની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી 23મી જાન્યુઆરીના રોજ આસામના શિવસાગરમાં એક પ્રોગ્રામ અંતર્ગત જે સ્વદેશી જમીન વગરના લોકો છે એમને પ્રથમ જમીનનો એક પટ્ટો એટલે કે એક ભાગ આપવામાં આવશે. અને આ જે યોજના છે એ 1 લાખથી વધુ લોકોને આ જમીનનો ભાગ આપવાનું લક્ષ્ય રાખ્યું છે આસામ ગવર્મેન્ટે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે આસામ વિશે વાત કરીએ તો મિત્રો પૂર્વોત્તર ભારતનું, યાદ રાખજો, ફક્ત ભારતનું નથી કહેતી, બરાબર, પૂર્વોત્તર ભારતનું પ્રથમ જે ગાય હોસ્પિટલ છે એ ક્યાં સ્થાપિત કરવામાં આવ્યું છે? આસામમાં, બરાબર. આસામની વાત કરું તો આસામની કેપિટલ શું છે? આસામની કેપિટલ છે દિસપુર, મુખ્યમંત્રી છે સર્વાનંદ સોનવાલ અને રાજ્યપાલ છે જગદીશ મુખી. ગુવાહાટી ન્યાયાધીશના એટલે સોરી ગુવાહાટી ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ તાજેતરમાં જ બન્યા છે મિત્રો. આસામમાં આવેલું છે ગુવાહાટી, અને ગુવાહાટીના ન્યાયાધીશ બન્યા છે સુધાંશુ ધુલિયા. તો આ પણ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે તાજેતરમાં જ એમની નિયુક્તિ થઈ છે. લોકસભાની સીટો આવે છે 14 અને રાજ્યસભાની સીટો હોય છે 7. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, હવે બીજી વાત કરું તો આસામ રિલેટેડ એક તહેવાર છે જે ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, બિહુ તહેવાર. ઓકે, તો આ તમારે યાદ રાખવાનું છે. બીજી વાત કરું તો વિશ્વનો સૌથી મોટો જે નદી દ્વીપ છે જેનું નામ શું છે? માજુલી નદી દ્વીપ, જે બ્રહ્મપુત્ર નદી ઉપર આવેલો છે, બરાબર, તો જે આસામમાં સ્થિત છે. બીજી વાત કરું તો થોડા સમય પહેલાં જ આપણા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દ્વારા ભારતનો પ્રથમ મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્ક જે છે જે સ્થાપિત કરવામાં આવ્યો છે આસામમાં. તો આ પણ તમે અહીંયાથી કલેક્ટ કરી શકો છો. ઓકે, હવે આપણે આગળ જોઈશું મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન. તો નેક્સ્ટ છે, તાજેતરમાં NDRFએ પોતાનો 16મો સ્થાપના દિવસ ક્યારે ઉજવ્યો છે? તો મિત્રો આ ઇમ્પોર્ટન્ટ હતું અને રહી ગયો હતું ક્વેશ્ચન, તો એટલા માટે અહીંયા કવર કરી લીધો છે, બરાબર. તો NDRF દ્વારા 18 જાન્યુઆરીના રોજ પોતાનો 16મો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો છે. હવે NDRFનું પૂરું નામ શું છે? તો નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ, બરાબર. તો આ જે છે એ NDRFનો લોગો છે અને આ એનું ફૂલ ફોર્મ છે. ઓકે, 18 જાન્યુઆરીના રોજ એમણે પોતાનો 16મો સ્થાપના દિવસ ઉજવ્યો છે. એની સ્થાપના ક્યારે થઈ હતી? 2006માં. હેડક્વાર્ટર આવેલું છે ન્યૂ દિલ્હી ખાતે. NDRFના ડાયરેક્ટર જનરલ કોણ છે?
तो એ છે મિત્રો એસએન પ્રધાન. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઇમ્પોર્ટન્ટ જાન્યુઆરીમાં સ્થાપના દિવસની વાત કરીએ તો મિત્રો 1 જાન્યુઆરીના રોજ DRDOએ એટલે કે ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશને પોતાનો 63મો સ્થાપના દિવસ ઉજવ્યો છે, બરાબર. જ્યારે 15 જાન્યુઆરીના રોજ ઇન્ડિયન આર્મી ડે ઉજવવામાં આવ્યો હતો એટલે કે ભારતીય થલસેના દિવસ. તો આટલું તમારે યાદ રાખવાનું છે આ ક્વેશ્ચનમાંથી. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ પદ્મવિભૂષણથી સન્માનિત કયા મહાન શાસ્ત્રીય ગાયકનું 89 વર્ષની ઉંમરે નિધન થયું છે. તો મિત્રો ઇમ્પોર્ટન્ટ છે ગુલામ મુસ્તફા ખાન, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો આ છે ગુલામ મુસ્તફા ખાન અને એમનું જ તાજેતરમાં 89 વર્ષની ઉંમરે નિધન થયું છે, બરાબર. તો આ કોણ હતા મિત્રો? એવી રીતે પૂછાઈ શકે ક્વેશ્ચન કે જે ગુલામ મુસ્તફા ખાન હતા એ સેની સાથે રિલેટેડ છે? તો પોતે પ્રસિદ્ધ શાસ્ત્રીય ગાયક હતા. તો આ તમારે યાદ રાખવાનું છે, બરાબર. એમને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવોર્ડ પણ મળી ચૂક્યા છે મિત્રો. 1991માં એમને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ 2003માં સંગીત નાટક એકેડેમી પુરસ્કારથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા અને 2006માં એમને પદ્મભૂષણ અને 2018માં પદ્મવિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઓકે, તો આ તમારે યાદ રાખવાનું છે અને જે પોતે એક શાસ્ત્રીય ગાયક પણ રહી ચૂક્યા છે, બરાબર. મિત્રો એવોર્ડની વાત કરું તો ભારતનું સર્વોચ્ચ નાગરિક સન્માન તરીકે કયો એવોર્ડ અપાય છે? તો એ અપાય છે મિત્રો ભારત રત્ન. અને આ એવોર્ડ મેળવનારા પ્રથમ વ્યક્તિ કોણ હતા? તો ડૉક્ટર ભીમરાવ આંબેડકર, બરાબર. તમને બધાને ખ્યાલ હશે મિત્રો. અને ભારત રત્ન જે છે આ એવોર્ડ ભારતનો સર્વોચ્ચ નાગરિક સન્માન તરીકે આપવામાં આવે છે. જ્યારે ભારતનું સર્વોચ્ચ બીજા નંબરનું નાગરિક સન્માન કયું છે? તો પદ્મવિભૂષણ. અને ત્રીજા નંબરનું સર્વોચ્ચ નાગરિક સન્માન પદ્મભૂષણ. તો આ ત્રણેય વસ્તુ તમારે યાદ રાખવાની છે. ઓકે, હવે આપણે આગળ જોઈશું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં ઉત્તરાખંડના પર્યટનને વધારવા માટે રિયાલિટી શો 100 ડેઝ ઇન હેવન ને કોણ હોસ્ટ કરશે? તો એ કરશે મિત્રો બોલિવૂડ એક્ટર અમિતાભ બચ્ચન. આ તમે જોઈ શકો છો મિત્રો. તમને ખ્યાલ હશે મિત્રો ગુજરાતનો જે પર્યટન ભાગ છે એટલે કે ગુજરાતના પર્યટનના એમ્બેસેડર તરીકે પણ અમિતાભ બચ્ચનની નિયુક્તિ કરવામાં આવી છે. મિત્રો તમે ટીવીમાં એડવર્ટાઇઝ પણ જોતા હશો કે અમિતાભ બચ્ચન જે છે એ કંઈક કચ્છ રિલેટેડ કે કોઈ પણ જગ્યા રિલેટેડ પર્યટનને મહત્ત્વ આપવા માટે ગુજરાતના પર્યટનને વધારવા માટે એડવર્ટાઇઝ કરે છે, બરાબર. તો આ જે પર્યટન ઉત્તરાખંડનું છે તો એને પણ વધારવા માટે એટલે કે એના પ્રમોશન માટે અમિતાભ બચ્ચનની નિયુક્તિ કરવામાં આવી છે. તો મિત્રો ગુજરાત ટુરિઝમ વિભાગના એમ્બેસેડર કોણ છે? એ પણ અમિતાભ બચ્ચન છે. અને તાજેતરમાં જ ઉત્તરાખંડનો જે પર્યટન છે એને પણ વધારવા માટે 100 ડેઝ ઇન હેવન જે છે એને પ્રમોટ કરશે અમિતાભ બચ્ચન. તો અહીંયાથી આટલું તમારે યાદ રાખવાનું છે. હવે ઉત્તરાખંડમાં છે તો આપણે ઉત્તરાખંડ વિશે ડિસ્કશન કરીશું મિત્રો. ઉત્તરાખંડની 2 કેપિટલ છે, એક તાજેતરમાં જ બનાવવામાં આવી છે ગેરસેણ અને પહેલી કઈ છે? દહેરાદૂન. ગેરસેણ જે એક ગ્રીષ્મકાલીન કેપિટલ ગણવામાં આવે છે એટલે કે ઉનાળા દરમિયાનની કેપિટલ ગણવામાં આવે છે. બીજી વાત કરું તો મુખ્યમંત્રી છે ત્રિવેન્દ્રસિંહ રાવત અને રાજ્યપાલ કોણ છે? તો એ છે બેબી રાની મૌર્ય. તો આટલું તમારે યાદ રાખવાનું છે. મિત્રો ઉત્તરાખંડ ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ તાજેતરમાં જ બન્યા છે રાઘવેન્દ્રસિંહ ચૌહાણ. તો આ પણ તમે યાદ રાખી શકો છો. મિત્રો ઉત્તરાખંડમાં આવેલું છે ઋષિકેશ, બરાબર. તો ઋષિકેશમાં ભારતનો પ્રથમ જે ગ્લાસ બ્રિજ છે એ સ્થાપિત કરવામાં આવ્યો છે અને ભારતનો પ્રથમ જે લાઇકેન પાર્ક છે એ પણ ઉત્તરાખંડમાં સ્થાપિત છે અને જે ભારતનું પ્રથમ મોસ ગાર્ડન છે એ પણ ઉત્તરાખંડમાં સ્થાપિત છે. તો આ બધી વસ્તુ તમે કનેક્ટ કરીને યાદ રાખી શકો છો. હવે અહીંયાથી આપણે અધર ઓપ્શન વિશે ડિસ્કશન કરી લઈએ તો જે સોનુ સૂદ છે બોલિવૂડ એક્ટર સોનુ સૂદ, તો એમને પણ તાજેતરમાં જ પંજાબના સ્ટેટ આઇકન તરીકે નિયુક્તિ કરવામાં આવી છે, બરાબર. પરેશ રાવલ જે નેશનલ સ્કૂલ ઓફ ડ્રામાના અધ્યક્ષ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. શેખર કપૂરની વાત કરું તો FTII એટલે કે ફિલ્મ એન્ડ ટેલિવિઝન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે અને FTIIનું હેડક્વાર્ટર આવેલું છે પુણે મહારાષ્ટ્રમાં. તો આટલી અહીંયાથી તમારે યાદ રાખવાનું છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ તાજેતરમાં કયા રાજ્યના રાજ્યપાલે 1 સ્કૂલ 1 IAS યોજનાની શરૂઆત કરી છે? તો એ કરી છે મિત્રો કેરળ ગવર્મેન્ટે. હવે અહીંયાથી આપણે સમજશું મિત્રો કે આર્થિક રૂપથી નબળા વિદ્યાર્થીઓ માટે કે જે લોકો UPSCની તૈયારી કરે છે, બરાબર, તો તેમને ફ્રીમાં કોચિંગ ક્લાસ એટલે કે કોચિંગ સર્વિસ પ્રોવાઈડ કરવા માટે કેરળ ગવર્મેન્ટ દ્વારા 1 સ્કૂલ 1 IAS યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ કોચિંગની અંદર લગભગ 10,000 જેટલા વિદ્યાર્થીઓને કવર કરવામાં આવશે જેમને ફ્રીમાં કોચિંગ આપવામાં આવશે જે લોકો UPSCની તૈયારી કરે છે.
હવે આપણે વાત કરીશું મિત્રો કેરળ વિશે. કેરળની કેપિટલ છે તિરુઅનંતપુરમ, અને આ જ તિરુઅનંતપુરમમાં ભારતનો પ્રથમ સ્પેસ ટેક પાર્ક સ્થાપિત કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી છે પિનરઈ વિજયન અને રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન, અને કેરળ ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશનું નામ છે એસ મનીકુમાર. તો આ પણ તમે યાદ રાખી શકો છો. મિત્રો કેરળમાંથી લોકસભાની સીટો આવે છે 20 અને રાજ્યસભાની સીટો હોય છે 9, બરાબર. ઇમ્પોર્ટન્ટ લોકનૃત્યની વાત કરું તો એક તો છે કથકલી અને બીજું છે મોહિની અટ્ટમ. એમાંથી કથકલી ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. બીજી વાત કરીએ તો મસાલાના ઉત્પાદનમાં ટોપ પર છે કેરળ રાજ્ય. અને એક CAA એટલે શું? તો CAA મીન્સ કે સિટીઝન અમેન્ડમેન્ટ એક્ટ, બરાબર. સિટીઝન અમેન્ડમેન્ટ એક્ટના વિરોધમાં પ્રસ્તાવ પાસ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કેરળ છે, પરંતુ ભારતનો પ્રથમ કેન્દ્ર શાસિત પ્રદેશ એટલે કે UT યુનિયન ટેરેટરી કયું છે કે જેમણે CAAના વિરોધમાં પ્રસ્તાવ પાસ કર્યો હતો? તો એ છે મિત્રો પોન્ડુચેરી, બરાબર. CAA એટલે કે સિટીઝન અમેન્ડમેન્ટ એક્ટ. પ્રથમ રાજ્ય પૂછાય આના વિરોધમાં બિલ પાસ કરનાર તો કેરળ છે, પરંતુ પ્રથમ યુટી પૂછાય તો એ છે પોન્ડુચેરી. તો આ પણ તમે યાદ રાખી શકો છો. અને ડિજિટલ એજ્યુકેશન આપનારું ભારતનું પ્રથમ રાજ્ય પણ કેરળ છે, બરાબર. અને મિત્રો કેરળમાં જ આવેલું છે કોચી ઇન્ટરનેશનલ એરપોર્ટ. તો જે કોચી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એ 100% સૌર ઉર્જાથી સંચાલિત હોય એવું વિશ્વનું પ્રથમ એરપોર્ટ પણ છે. અને મિત્રો 4 જેટલા ઇન્ટરનેશનલ એરપોર્ટ ધરાવનાર ભારતનું પ્રથમ રાજ્ય પણ કેરળ છે. તો કેરળ રિલેટેડ આટલી બધી વસ્તુ તમે અહીંયાથી કવર કરી શકો છો. ઓકે, આ છે મિત્રો કેરળના રાજ્યપાલ જેમણે આની શરૂઆત કરી છે. જે લોકો UPSCની તૈયારી કરે છે એમને ફ્રી કોચિંગ ક્લાસ આપવાની શરૂઆત કરી છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ તાજેતરમાં ગ્લોબલ માઇગ્રેશન રિપોર્ટ 2020 કોના દ્વારા જાહેર કરાયો છે. મિત્રો ઘણી વખત એક્ઝામની અંદર પૂછાઈ જાય છે કે આ જે ઇન્ડેક્સ છે એમાં ઇન્ડિયાની રેન્કિંગ શું છે અથવા તો કોના દ્વારા જાહેર કરાય છે. તો અહીંયાથી આપણે બધું સમજશું. આ જે ગ્લોબલ માઇગ્રેશન રિપોર્ટ, બરાબર, તો એ જે રિપોર્ટ છે એ યુનાઇટેડ નેશન દ્વારા જાહેર કરાય છે, એટલે કે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા, બરાબર. તો આ જે રિપોર્ટ છે એના અનુસાર ભારતમાં વિશ્વભરના જે ભારતના આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓનો સૌથી મોટો મૂળ દેશ બન્યો છે, બરાબર. એટલે શું? અહીંયાથી સમજાવી દઉં કે આપણા ભારત જે છે, ભારત દેશના મોસ્ટ ઓફ લોકો ભારત દેશની બહાર રહે છે, ટૂંકમાં બીજા દેશની બહાર રહે છે, બરાબર. તો ભારત જે છે એ આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓનો સૌથી મોટો મૂળ દેશ છે, કે ભારતના સૌથી વધુ લોકો બીજા દેશમાં જઈને વસ્યા છે, બરાબર. તો આ રિપોર્ટ 2020 અંતર્ગત જાહેર કરાયો, અને એના અનુસાર ભારતના લગભગ 18 મિલિયન જેટલા લોકો ભારત દેશની બહાર રહે છે, એટલે કે બીજા દેશમાં રહે છે. તો એમાંથી સૌથી વધુ લોકો કયા દેશમાં રહે છે? તો UAE એટલે કે યુનાઇટેડ અરબ એમિરાત, એની એમ ત્યાં આવેલું છે દુબઈ, બરાબર. તો દુબઈ એરપોર્ટ એક એવું એરપોર્ટ બન્યું છે, વિશ્વનું પ્રથમ એરપોર્ટ બન્યું છે કે જે ઇન્ડિયન રૂપીઝને સ્વીકાર કરે છે. તો આ પણ તમે યાદ રાખી શકો છો. તો મિત્રો આ જે યુનાઇટેડ અરબ એમિરાત છે ત્યાં આગળ 3.5 મિલિયન એટલે કે 3.5 મિલિયન જેટલા ભારતીય લોકો વસે છે, જ્યારે સેકન્ડ નંબર ઉપર છે USA, યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકામાં 2.7 મિલિયન જેટલા લોકો વસે છે, અને 2.5 મિલિયન એટલે કે 2.5 મિલિયન જેટલા લોકો સાઉદ અરેબિયામાં વસે છે ભારતીય લોકો. તો આટલું તમારે યાદ રાખવાનું છે આ ક્વેશ્ચનમાં. મિત્રો યુનાઇટેડ નેશનની વાત કરીએ સંયુક્ત રાષ્ટ્રની, તો એની સ્થાપના થઈ હતી 24 ઓક્ટોબર 1945. મિત્રો 24 ઓક્ટોબરે સ્થાપના થઈ હતી એટલા માટે 24 ઓક્ટોબરને યુનાઇટેડ નેશન ડે તરીકે પણ ઉજવવામાં આવે છે. મિત્રો તમને ખ્યાલ હોય તો આપણે એમ પણ જોયું હતું કે 24 ઓક્ટોબરના રોજ એક બીજો દિવસ પણ ઉજવાય છે, પોલિયો દિવસ, બરાબર. તો આ પણ તમારે યાદ રાખવાનું છે. એનું હેડક્વાર્ટર આવેલું છે, યુનાઇટેડ નેશનનું હેડક્વાર્ટર આવેલું છે ન્યૂયોર્ક ખાતે, અને એમના અધ્યક્ષ કોણ છે? એન્ટોનિયો ગુટેરસ. મિત્રો અહીંયાથી યાદ રાખજો, મેં આગળના ક્વેશ્ચનમાં તમને કીધું હતું ત્યાં આપણે ક્લિયર કરી લીધું છે WHOના અધ્યક્ષ કોણ હતા. તો WHOના અધ્યક્ષ જે છે એનું નામ તો આપણે જોઈ લીધું, શું હતું? ટેડ્રોસ અદાનો, બરાબર. જ્યારે આ જે યુનાઇટેડ નેશનના અધ્યક્ષ છે એમનું નામ છે એન્ટોનિયો ગુટેરસ. તો આ તમારે ધ્યાન રાખવાનું છે, બરાબર. તો મિત્રો હવે અહીંયાથી આપણે બધા ઓપ્શન વિશે ડિસ્કશન કરીએ ઇન્ડેક્સ રિલેટેડ. તો જે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ છે એમના દ્વારા વૈશ્વિક ઉર્જા સંક્રમણ સૂચકાંક 2020 જાહેર કરાયો, તો એની અંદર ટોપ પર રહ્યો છે સ્વીડન દેશ, પરંતુ આપણા ભારતની રેન્કિંગ છે 74. તો આ પણ તમે કનેક્ટ કરી શકો છો. બીજી વાત કરીએ EIU એટલે કે ઇકોનોમિક ઇન્ટેલિજન્ટ યુનિટ, તો એમના દ્વારા વૈશ્વિક લોકતંત્ર સૂચકાંક જાહેર કરાયો, એમાં ટોપ પર છે નોર્વે, અને આપણા ભારતની રેન્કિંગ છે 51. ઓકે, બીજી વાત કરું વર્લ્ડ બેંકની,
तो मित्रों वर्ल्ड बैंक द्वारा डूइंग बिजनेस इंडेक्स रिपोर्ट जाहिर करायो, एमां टॉप पर छे न्यूजीलैंड अने आपणा भारतनी रेन्किंग छे 63rd। मित्रों आ खूब ज इम्पोर्टंट छे, वर्ल्ड बैंकनो जे रिपोर्ट जाहिर करायो डूइंग बिजनेस इंडेक्स ए, बराबर। शुं काम इम्पोर्टंट छे? कारण के मित्रों पहली वक्त आपणा भारत देश में एटले कि भारत तरफ थी टॉप पर कोण रह्यू छे आ डूइंग बिजनेस इंडेक्स रिपोर्ट में? तो आंध्र प्रदेश। तो आ इम्पोर्टंट छे मित्रों, भारत तरफ थी टॉप पर छे आंध्र प्रदेश, परंतु ओवरऑल वर्ल्ड में जोवा जाइए तो भारत नी रेन्किंग छे 63rd, बराबर। अने ताजेतर में ज वर्ल्ड बैंक द्वारा जे डूइंग बिजनेस इंडेक्स रिपोर्ट छे एनी उपर प्रतिबंध पण मुकवामां आव्यो छे थोड़ा समय माटे, बराबर। तो आ पण तमारे याद राखवानुं छे, एक्जाम नी अंदर एवी रीते पूछाई शके के डूइंग बिजनेस इंडेक्स जे छे जे ताजेतरमां ज प्रतिबंध मुकवामां आव्यो छे तो ए कोना द्वारा जाहेर कराई छे? वर्ल्ड बैंक द्वारा, एटले के विश्व बैंक द्वारा। तो आ तमारे याद राखवानुं छे। अहींयाथी आपणो आंसर शुं छे? युनाइटेड नेशन, ओके। हवे आपणे आगळ જોઈશું, નેક્સ્ટ ક્વેશ્ચન, કે તાજેતરમાં ખેલો ઇન્ડિયા જાસ્કર વિન્ટર સપોર્ટ એન્ડ યુથ ફેસ્ટિવલ 2021નો શુભારંભ ક્યાં થયો છે? તો એ થયો છે મિત્રો લદ્દાખની અંદર, બરાબર। તો તમને ખ્યાલ હોય તો મિત્રો લદ્દાખમાં થોડા સમય પહેલાં જ લદ્દાખમાં આવેલું છે કારગિલ, બરાબર। તો આ કારગિલમાં આઈસ હોકી ટુર્નામેન્ટનું પણ ઉદ્ઘાટન થઈ ગયું હતું, શરૂઆત થઈ ગઈ હતી। અને તાજેતરમાં જ ખેલો ઇન્ડિયા જાસ્કર વિન્ટર સપોર્ટ એન્ડ યુથ ફેસ્ટિવલ 2021નો શુભારંભ કરવામાં આવ્યો છે। હવે અહીંયાથી ઇમ્પોર્ટન્ટ આપણે વાત કરીએ લદ્દાખ વિશે, તો મિત્રો તાજેતરમાં જ જે જમ્મુ કાશ્મીર અને લદ્દાખ છે એની ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ બન્યા છે, જેમનું નામ છે પંકજ મિથલ। હવે અહીંયાથી એક વસ્તુ ક્લિયર કરી દઉં મિત્રો, કે જે જમ્મુ કાશ્મીર છે, બરાબર, તો પહેલાં જે લદ્દાખ હતું એ જમ્મુ કાશ્મીર અંતર્ગત જ આવતું, બરાબર। પણ જ્યારે યુટી બન્યા એટલે કે અલગ અલગ કરવામાં આવ્યું, તો જમ્મુ કાશ્મીરમાંથી બે યુટી બનાવવામાં આવ્યા, એટલે કે કેન્દ્ર શાસિત પ્રદેશ, યુનિયન ટેરેટરી। કયા કયા? એક તો છે લદ્દાખ અને જમ્મુ કાશ્મીર। તો મિત્રો લદ્દાખ અને જમ્મુ કાશ્મીર બંનેને અલગ કરવામાં આવ્યું અને બંનેને યુટીનો દરજ્જો આપવામાં આવ્યો। તો એક ઇમ્પોર્ટન્ટ નેશનલ પાર્ક છે હેમિસ નેશનલ પાર્ક। તો જ્યારે લદ્દાખ છૂટું નહોતું પડ્યું જમ્મુ કાશ્મીરમાંથી, ત્યારે જે હેમિસ નેશનલ પાર્ક છે એ જમ્મુ કાશ્મીરમાં ગણાતું હતું, પરંતુ જ્યારે લદ્દાખને અલગ કેન્દ્ર શાસિત પ્રદેશ બનાવવામાં આવ્યો તો જે હેમિસ નેશનલ પાર્ક છે એ કયા લદ્દાખ અંતર્ગત આવે છે, બરાબર। તો આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, હેમિસ નેશનલ પાર્ક લદ્દાખમાં આવેલું છે, બરાબર। તો લદ્દાખ અને જમ્મુ કાશ્મીર બંને યુટી છે અને બંનેના જે ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ છે એ છે પંકજ મિથલ। તો અહીંયાથી તમારે આટલી વસ્તુ યાદ રાખવાની છે, ઓકે। હવે આપણે આગળ જોઈશું, આપણે આજનો લાસ્ટ અને નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં સોમનાથ મંદિર ટ્રસ્ટના અધ્યક્ષ તરીકે કોને નિયુક્તિ કરવામાં આવી છે? તો એ કરવામાં આવી છે મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીની, બરાબર। તો તમને બધાને ખ્યાલ છે મિત્રો, અહીંયાથી આપણે બધી વસ્તુ ક્લિયર કરીશું। સોમનાથ મંદિર જે ક્યાં આવેલું છે? ગુજરાતના ગીર સોમનાથ જિલ્લા ખાતે આવેલું છે, બરાબર। તો આના જે સોમનાથ મંદિર ટ્રસ્ટ છે એના અધ્યક્ષ તો હતા પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ, પરંતુ તમને ખ્યાલ છે મિત્રો તાજેતરમાં જ થોડા સમય પહેલાં, એટલે કે ઓક્ટોબરની જ વાત છે, ઓક્ટોબર 2020માં કેશુભાઈ પટેલ જે પૂર્વ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે ગુજરાતના, તો એમનું નિધન થઈ ગયું છે, જેના કારણે સોમનાથ મંદિર ટ્રસ્ટના અધ્યક્ષનું જે પદ છે એ ખાલી પડ્યું હતું, બરાબર। તો એના સ્થાને નિયુક્તિ થઈ છે નરેન્દ્ર મોદીજીની, અને 8મા ક્રમના અધ્યક્ષ બની ગયા છે સોમનાથ મંદિર ટ્રસ્ટના, કોણ બની ગયું છે? પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી, ઓકે। અને મિત્રો આ જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી છે એ ભારતના બીજા નંબરના જે સોમનાથ મંદિરના ટ્રસ્ટના અધ્યક્ષ બન્યા છે, બીજા નંબરના પ્રધાનમંત્રી, બરાબર। મિત્રો વાત કરું છું પ્રધાનમંત્રીની, તો પહેલા નંબરના પ્રધાનમંત્રી કોણ હતા કે જે સોમનાથ મંદિર ટ્રસ્ટના અધ્યક્ષ રહી ચૂક્યા હતા? તો એમનું નામ છે મોરારજી દેસાઈ, જે 1965થી લઈ 1999 સુધી સોમનાથ મંદિર ટ્રસ્ટના અધ્યક્ષ તરીકે રહી ચૂક્યા હતા। અને તાજેતરમાં જ બીજા નંબરના પ્રધાનમંત્રી બની ગયા છે અધ્યક્ષ તરીકે સોમનાથ મંદિર ટ્રસ્ટના, તો આ તમારે યાદ રાખવાનું છે મિત્રો। જે પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ હતા એમણે સોમનાથ મંદિર ટ્રસ્ટના અધ્યક્ષ તરીકે ક્યાંથી ક્યાં સુધી સંભાળ્યું હતું? તો 2004થી લઈ 2020 સુધી એમણે અધ્યક્ષ તરીકે સેવા આપી છે સોમનાથ મંદિર ટ્રસ્ટની અંદર, તો આટલું તમારે યાદ રાખવાનું છે મિત્રો। સોમનાથ મંદિર ગીર સોમનાથ જિલ્લાની અંદર આવે છે, તો ગીર વિશે તમને એક ક્વેશ્ચન યાદ આવવો જોઈએ, ગીરની આગળ આવેલું છે ગીર નેશનલ પાર્ક, જે સેના માટે ફેમસ છે? એશિયાઈ સિંહ માટે ફેમસ છે, બરાબર। તો ગુજરાતમાં આવેલું છે સોમનાથ, તો આપણે ગુજરાત વિશે વાત કરીશું, કેપિટલ છે ગાંધીનગર, મુખ્યમંત્રી છે વિજય રૂપાણી અને રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત, લોકસભાની સીટો હોય છે 26 અને રાજ્યસભાની સીટો હોય છે 11। તો ગુજરાત રિલેટેડ આટલું તમારે યાદ રાખવાનું છે, ઓકે।
तो આજના આપણા ખૂબ જ મહત્વના અને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આ કમ્પ્લીટ થાય છે. જો વિડિયો ગમ્યો હોય તો વિડિયોને એક લાઈક જરૂર કરજો મિત્રો, સાથે સાથે તમારા સ્ટડી રિલેટેડ ગ્રુપમાં એક શેર પણ જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડિયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી સૌથી પહેલાં મળી રહેશે. મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો, સબસ્ક્રાઇબ કરી તમે મને સપોર્ટ આપી શકો છો. ઓકે, તો વિડિયો જોવા માટે થેન્ક યુ.